ઈશાન ખૂણાના આપવસના ઝોનમાં દેવતાના સ્થાન ઉપર અત્યારે ફ્રીજ મૂકેલું છે, જે ઇલેક્ટ્રોનિક પાવર કન્ઝમ્પશન કરે છે, જે ઈશાન ખૂણામાં હોવાથી ગળાની નીચેના પ્રોબ્લેમ ક્રિએટ કરે છે અને ઇમ્યુનિટીને ઇફેક્ટ આપે છે. દવાઓને અસરકારક બનાવતી નથી. તો મેં તમને જણાવ્યું કે ઈશાન ખૂણામાં આપવસના ઝોન ઉપર ફ્રીઝ હોવાથી ગળાની નીચેના પ્રોબ્લેમ થાય છે. તો તમને માસી એવું કંઈક છે પ્રોબ્લેમ? અત્યારે ફેફસાનો પ્રોબ્લેમ છે. શેનો પ્રોબ્લેમ તમને? ફેફસા 15% બગડી ગયેલા છે. બગડી ગયેલા છે. ઓકે. ઇન્ફેક્શન આવેલું છે.